નવા સ્વાદ સાથે વઘારેલા મમરા બનાવવા માટે આપણે એક બાઉલની અંદર સૌપ્રથમ એક મસાલો કરી લેશું, જેના માટે કરીને 1/2 ટીસ્પૂન જેટલી હળદર પાવડર લીધી છે, 1 ટીસ્પૂન જેટલું રેગ્યુલર મીઠું લીધું છે. હવે મમરાને ચટપટા અને સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે 1/2 ટીસ્પૂન જેટલું સંચળ પાવડર લીધો છે. સાથે આપણે બીજા મસાલાઓ પણ નાખીશું, જેના કારણે મમરા છે એ વધારે સ્વાદિષ્ટ અને ચટપટા બને છે. તો 1/2 ટીસ્પૂન જેટલી હિંગ નાખી છે. સાથે 1 ટીસ્પૂન જેટલો આપણે ચાટ મસાલો લીધો છે. તમે ઈચ્છો તો અહીં આમચૂર પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. હવે મમરાને તીખાશ આપવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલો તાજા કૂટેલા મરીનો પાવડર લીધો છે. તો ફ્રેશ મરીનો પાવડર બનાવીને જ લેવાનો અને સારી રીતે આપણે મિક્સ કરી લીધો છે. આ મસાલાને આપણે મૂકી દઈશું સાઈડમાં. અહીં મેં 200 ગ્રામ જેટલા મમરા લીધા છે, જેને મેં સૌપ્રથમ ચાળણીમાં ચાળી લીધા હતા. મમરાને ચાળીને લેવાથી એનામાંનો કચરો દૂર થાય છે, તો જરૂરથી ચાળીને જ લેવા. હવે અહીં મેં કઢાઈમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે અને એનામાં આપણે મમરા નાખીશું. મમરાને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. તો ગેસની ફ્લેમ અત્યારે સ્લો છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે એને કન્ટિન્યુ ચલાવતા રહીશું, જેથી મમરા ઉપર એક પણ દાગો ન લાગે, મમરા આપણા નીચેથી બળી ન જાય. તો જાડા તળિયાવાળું કઢાઈ લેવાનું, જેથી મમરા તળિયે ચોંટે નહીં, કારણ કે મમરાને ચોંટતા વાર નથી લાગતી. તો આવી રીતે 2 આંગળીથી દબાવતા જો આવી રીતે મમરાનું બુરું બુરું થઈ જાય તો સમજી લેવાનું કે મમરા આપણા શેકાઈ ચૂક્યા છે. હવે આને આપણે એક બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેશું, કારણ કે કઢાઈ ગરમ છે. જો આનામાં આમાં રાખશું તો તળિયેથી ચોંટી જશે. તો આપણે આને બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લેવાના છે. તો હવે આ જ કઢાઈની અંદર આપણે વઘાર માટે તેલ લીધું છે. તો અહીં 5 ટેબલસ્પૂન જેટલું તેલ લીધું છે. તેલને આપણે ગરમ કરી લેશું. તો અત્યારે મેં મગફળીનો તેલ લીધું છે, તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. તો અહીં તેલ આપણું ગરમ થઈ ચૂક્યું છે. તો હવે આના અંદર સૌપ્રથમ આપણે સિંગદાણા નાખીશું. તો અહીં 1/2 કપ જેટલા સિંગદાણા લીધા છે. સિંગદાણામાંથી જે ખરાબ દાણો હોય એને કાઢી લેવાનો છે, જેથી ખાતી વખતે કડવો ટેસ્ટ ન કરે. હવે સિંગદાણાને આપણે તળી લઈશું. તમે ઈચ્છો તો અહીં કાજુના ટુકડા પણ નાખી શકો છો. કાજુનો ફ્લેવર પણ મમરામાં ખૂબ જ સરસ લાગે છે. તો અહીં તમે જોઈ શકો છો સિંગદાણા ફૂટવા લાગ્યા છે, એટલે કે સિંગદાણા તળાઈ ચૂક્યા છે. તો હવે આ સિંગદાણાને આપણે કાઢી લેશું અને બહુ આકરા નથી કરવાના, નહીંતર ટેસ્ટમાં એક કડવા ટેસ્ટ કરે છે. હવે આ જ તેલની અંદર આપણે વઘાર કરીશું. તો અહીં તમે જોઈ શકો છો તેલને આપણે સારું એવું ગરમ કરી લીધું છે. હવે ગેસની ફ્લેમને મેં બંધ કરી નાખી છે. હવે આ સમયે 15 નંગ જેટલા આપણે લીમડાના પાન નાખીશું. તીખાશ માટે 3 લીલા મરચાં નાખ્યા છે. આ અચૂકથી નાખવા, આનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. 1/2 ટેબલસ્પૂન જેટલા આખા ધાણા અને 1/2 ટેબલસ્પૂન જેટલી વરિયાળીને મિક્સરમાં પીસીને પાવડર કરી લીધો હતો, એ નાખ્યો છે. સાથે 1 ટેબલસ્પૂન જેટલું આપણે આખા તલ નાખ્યા છે અને ચલાવી લેશું. તેલ આપણું ધુઆંદાર ગરમ હતું, એટલે હવે આપણે ગેસ ચાલુ કરવાની જરૂર નથી, નહીંતર જે મસાલા છે બળી જાય છે. તો અહીં તમે જોઈ શકો છો સારી રીતે મસાલાઓ તતડી ચૂક્યા છે. તો હવે આની અંદર આપણે બાકીના મસાલાઓ એડ કરી લેશું. મમરાનો કલર સારો આવે એ માટે કરીને અત્યારે આપણે 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. આનાથી મમરા તીખા નથી બનતા, પણ મમરામાં કલર સરસ આવે છે. કન્ટિન્યુ ચલાવી લેશું. તમે જોઈ શકો છો બિલકુલ પણ આપણું મરચું બળ્યું નથી, કારણ કે આપણી ગેસની ફ્લેમ બંધ છે અને તેલ પણ આપણું ગરમ છે. હવે જે મસાલો તૈયાર કરીને નાખ્યો તો એ નાખી દઈશું અને સારી રીતે મિક્સ કરી લેશું. અહીં મમરાને મેં બીજા વાસણમાં ટ્રાન્સફર કરી લીધું છે. તો આ જે વઘાર કરીને રાખ્યો છે એને આપણે બહુ નથી પકાવવાનું, કારણ કે તેલ આપણું ગરમ છે, તો મસાલા એનામાં પાકી ગયા છે. વધારે પકવીશું તો મસાલા બળી જશે. એ વઘારને આપણે આ મમરામાં નાખી દીધું છે અને થોડાક મમરા વઘારવાળી કઢાઈમાં નાખી દઈશું, જેથી એનામાં રહેલો જે મસાલો છે એ વેસ્ટ ન જાય. એનામાં આપણે મમરા લોહી લેવાના છે. તો અહીં આપણે મમરા ઓલરેડી શેકીને લીધા છે, એટલે ક્રિસ્પી છે. તેલ પણ આપણું ગરમ છે. તો આ તેલને આપણે મમરામાં નાખીશું તો મમરા ઉપર સારી રીતે ભળી જાય છે. હવે જે તળેલા સિંગદાણા હતા એ નાખી દઈશું. હવે આ સમયે મેં આ રીતના 1 કપ જેટલા મકાઈના પૌવા લીધા હતા, એને પણ તળીને રાખી દીધા હતા. તો માર્કેટમાં આ રીતના મકાઈના પૌવા આરામથી મળી જાય છે. મકાઈના પૌવાનો ટેસ્ટ મમરામાં ખૂબ જ સરસ લાગે છે. તો અચૂકથી નાખજો. ખાવામાં છોકરાઓને પણ ભાવશે અને મોટાઓને ભાવશે. આવી રીતના માર્કેટમાં પૌવા મળે છે, જેને મેં તળીને રાખી દીધા હતા, એ નાખ્યા છે. હવે આ મમરાનો સ્વાદ વધારવા માટે મેં અહીં મરીવાળા અડદના પાપડ લીધા છે, એને પણ મેં તળી લીધા હતા. તો 3 નંગ જેટલા હું મરીવાળા પાપડ લઈ રહી છું. અહીં તમે ખીચિયા પાપડનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આ અડદના પાપડનો ટેસ્ટ મમરામાં વધારે સ્વાદિષ્ટ લાગે છે. તો તમે શેકીને પણ લઈ શકો છો. મેં અહીં પાપડને તળીને લીધા હતા.
હવે આના અંદર આપણે સેવ નાખીશું. સેવ વગર તો મમરા અધૂરા જ કહેવાય. તો 1 કપ જેટલી જાડી સેવ મેં અહીં લીધી છે. તમે કોઈ પણ જાડી કે ઝીણી કે મીડિયમ સાઇઝની સેવ લઈ શકો છો. મેં મમરાની જાડી સેવ લીધી છે અને એકવાર આપણે મિક્સ કરી લઈશું. અત્યારે તમને મમરા ધોળા ધોળા દેખાતા હશે, પણ અત્યારે વઘાર ગરમ છે એટલે આપણે ચમચાથી ફેરવી રહ્યા છીએ. પછી જ્યારે હાથોથી આપણે એને મિક્સ કરશું તો ઓટોમેટિકલી કલર એના ઉપર આવી જશે. હવે આપણે આમાં ગળપણ નાખીશું. તો ગળપણ માટે મેં ખાંડનો પાવડર કરીને રાખેલો હતો, તો આપણે 2 ટેબલ સ્પૂન જેટલો ખાંડનો પાવડર નાખી રહ્યા છીએ. તો આ મમરા છે ચટપટા તૈયાર થાય છે, કારણ કે તીખાશનો ઉપયોગ છે, ગળપણનો ઉપયોગ છે અને ખટાશ માટે આપણે આમચૂર પાવડરનો ઉપયોગ કર્યો છે. હવે છેલ્લે હું 1 ટીસ્પૂન જેટલું કશ્મીર લાલ મરચું પાવડર નાખીશ, જેથી મમરાનો કલર સરસ આવે. તો અહીં તમે જોઈ શકો છો સારી રીતે બધું મિક્સ થઈ ચૂક્યું છે. હવે આને હાથોની મદદથી એકવાર ઘસી લેશું એટલે બધા મસાલાઓ છે એકબીજામાં ચડી જાય. જે પૌવા અને પાપડ કરી રાખ્યા હતા એનામાં પણ મસાલા લાગવા જરૂરી છે. તો આ જ્યારે બધી વસ્તુ ગરમ ગરમ હોય ત્યારે જ કરવું. તો તમે જોઈ શકો છો ધીરે ધીરે મમરાનો કલર બદલાવા લાગ્યો છે. આ મમરા ખૂબ જ સ્વાદિષ્ટ થાય છે. તમે બનાવશો તો એક જ દિવસમાં ડબ્બો તમારો ખાલી થઈ જવાનો છે, ખાતરી સાથે કહું છું. તો રોજબરોજ ખવાતા આ મમરાને એકવાર આવી રીતે પણ બનાવીને જોજો, તમને લોકોને ખૂબ જ ગમશે. અને જો તમે મારી આ રેસિપી ટ્રાય કરો છો તો મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાનું ભૂલતા નહીં, એનાથી મને ખૂબ જ આનંદ થાય છે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસિપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશ હજી એક આવી જ નવી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.